बाळ मित्रों, गुजराती भाषा नी अंदर धोरण चार मां तमे लोको प्रवेश करी ज चुक्या छो त्यारे चौथा धोरण नी अंदर काव्य नंबर बे आवे छे, जेनु नाम छे ठंडी। एना विषे आज आपणे समझूती प्राप्त करवानी छे। बाळ मित्रों, सामान्य वात कहो तो જ્યારે આપણે શાળા શરૂ થાય એ મહિનો હોય છે મોટે ભાગે જૂન, અને જૂન મહિનાની અંદર આ કાવ્ય બે ની સમજૂતી જ્યારે આપણે પ્રાપ્ત કરીએ છીએ ત્યારે ઠંડી એટલે કે જે શિયાળાનો સમય છે એ તો પૂરો થઈ ગયો હોય છે અને ઉનાળાની તો શરૂઆત થઈ જ ચૂકી હોય છે। માટે ઠંડી શબ્દ એના વિશે આપણે સૌ પરિચિત છીએ કે ઠંડી પડે ત્યારે આપણે ગરમ સ્વેટર, ટોપી, શાલ કે ધાબળો વગેરે ચીજ વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ। ઠંડી પડે ત્યારે આપણે થરથર ધ્રુજતા પણ હોઈએ છીએ। ઘરમાંથી બહાર નીકળવું કે પાણીમાં હાથ અને મો ધોવાની ઈચ્છા ઓછી થતી હશે, થાય છે ને એવું બાળ મિત્રો? અહીં પાઠ્યપુસ્તકમાં જે કાવ્ય સમજવાનું છે તેમાં શાકભાજી, ખાસ કરીને તમને બધાને બટેકાનું શાક તો બહુ જ ભાવતું હશે, પણ ઠંડીની ઋતુમાં તો સારા એવા પ્રમાણમાં શાકભાજી આવે છે। માટે દરેક શાક ખાવા જોઈએ જેથી કરી અને આપણા શરીરને જરૂરી બધા જ વિટામિન્સ મળતા રહે। ઠંડી કાવ્યમાં પણ શાકભાજી છે એને ફ્રીજમાં કેવી ઠંડી લાગે છે એના વિશે આપણે સમજૂતી પ્રાપ્ત કરવાની છે। તો મિત્રો, ઠંડી કાવ્યના કવિ છે કૃષ્ણ દવે, તેમણે 149 કવિતા લખેલી છે, 301 ગઝલો લખેલી છે, 10 ગુજરાતી વિડીયો ઉપરાંત હાસ્યને લગતી વિગતો પણ તેમણે પ્રસ્તુત કરેલી છે। હવે કવિ વિશે એક પ્રશ્નો લો તો પહેલો પ્રશ્ન છે કે ઠંડી કાવ્યના કવિનું નામ જણાવો। વિકલ્પ એ કૃષ્ણ દવે, બી સ્નેહરશ્મિ, સી ઝવેરચંદ મેઘાણી, ડી બાલમુકુંદ દવે। જવાબમાં આવશે વિકલ્પ એ કૃષ્ણ દવે। હવે કાવ્યમાં આપેલું જે ચિત્ર છે એને આપણે સૌ નિહાળીએ અને સમજૂતી પ્રાપ્ત કરીએ। કહે ટમેટુ મને ફ્રીજમાં બહુ લાગે છે ઠંડી, દૂધી માસી દૂધી માસી જટ પહેરાવો ભંડી। કહે ટમેટુ મને ફ્રીજમાં બહુ લાગે છે ઠંડી, દૂધી માસી જટ પહેરાવો ભંડી। અહીં સમજૂતીમાં જોઈએ તો કહે ટમેટુ મમ્મી છે એ ઘણા બધા શાકભાજી લાવી અને જ્યારે ફ્રીજમાં રાખતા હોય છે એમાં ટમેટા પણ હોય છે, ખરું ને? તો કહે ટમેટુ, ટમેટુ કહે છે કે મને ફ્રીજમાં એટલે મને ફ્રીજમાં બહુ લાગે છે ઠંડી, બહુ ઠંડી લાગે છે, ખૂબ જ ઠંડી લાગે છે। દૂધી માસી છટ પહેરાવો બંડી, માટે દૂધી માસી મને જલ્દીથી ગરમ બંડી એટલે કે એક ખાસ પ્રકારનું પહેરણ એ પહેરાવો। અહીં આ પંક્તિની અંદર જે સમાનાર્થી શબ્દ આવ્યા તેના વિશે માહિતી જોઈએ તો પહેલો જે શબ્દ છે ઠંડી નો સમાનાર્થી છે ટાઢ, ઝટ એટલે તરત, બંડી એક પ્રકારનું પહેરણ, અને વિરોધી શબ્દમાં જોઈએ તો ઠંડીનું વિરોધી છે ગરમી અને બહુ તો ઓછું અથવા તો થોડું। જોડણીની દ્રષ્ટિએ ધ્યાનમાં રાખવા જેવા જો શબ્દો હોય તો બંડી, ઠંડી, ફ્રીજ, દૂધી। આના કરતા હતા ડાળ પર રમતા અડકો દડકો, મીઠો મીઠો મને જ લાગતો એ સવારનો તડકો। આના કરતા હતા ડાળ પર રમતા અડકો દડકો, મીઠો મીઠો મને જ લાગતો એ સવારનો તડકો। કાવ્યની સમજૂતી જોઈએ તો ટમેટું છે એ એવું કહે છે કે આના કરતા હતા ડાળ પર,
आना करता पहला જ્યારે અમે ડાળ ઉપર હતા ને ત્યારે રમતા અડકો દડકો અડકો દડકો રમવાની ખૂબ જ મજા આવતી હતી તમે પણ બાળકો અડકો દડકોની રમત તો રમતા જ હશો ને મીઠો મીઠો મને જ લાગતો એ સવારનો તડકો અને તે વખતે ટમેટો કહે છે કે જ્યારે ડાળ પર હતા અમે ત્યારે સવારનો જે તડકો હતો એ ખૂબ જ મીઠો લાગતો હતો અને હવે તો ડાળ પરથી બજારમાં અને ત્યારબાદ ઘરમાં અને એ પણ ફ્રીજમાં પહોંચી ગયું છે ટમેટું માટે ટમેટાને જરા પણ ગમતું નથી અને ફ્રીજમાં તો એને ખૂબ ઠંડી લાગે છે અહીં સમાનાર્થી શબ્દ તરીકે જોઈએ તો અડકો દડકો એક પ્રકારની બાળ રમત જે નાના બાળકો ભેગા થઈને રમતા હોય છે બીજો શબ્દ છે મીઠું તો મધુર તડકો તો તાપ અને વિરોધી શબ્દ તરીકે જોઈએ તો સવારનો વિરોધી છે સાંજ અને તડકાનો વિરોધી છે છાંયડો જોડણી તરીકે ધ્યાનમાં રાખવા જેવા બે શબ્દો છે મીઠો અને સવાર આગળ કાવ્ય જોઈએ અહીં બસતો છે ઠંડી ઠંડી અને બરફના ગામ કોણે ફ્રીજ બનાવ્યો જેમાં નથી હૂંફનું નામ અહીં બસતો ઠંડી ઠંડી અને બરફના ગામ કોણે ફ્રીજ બનાવ્યો જેમાં નથી હૂંફનું નામ અહીં ટમેટો તો એવું કહે છે કે અહીં બસતો છે ઠંડી ઠંડી અને ખરેખર ફ્રીજમાં તો ઠંડી જ હોય ને અહીં ફ્રીજમાં તો ચારે તરફ ઠંડી જ ઠંડી છે અને સાચું જ છે બાળકો કે ફ્રીજમાં ગરમી નહીં પણ ઠંડી જ હોય છે અને બરફના ગામ જાણે એવું લાગે છે કે ફ્રીજની અંદર બરફના ગામ હોય કોણે ફ્રીજ બનાવ્યું જેમાં નથી ઉફનું નામ આવું ફ્રીજ કોણે બનાવ્યું હશે ટમેટો એવો પ્રશ્ન કરે છે કે જેમાં જરા પણ ઉફ એટલે ગરમાવો નથી અહીં સમાનાર્થી શબ્દ આવે છે હૂંફ તેનો અર્થ થાય છે ગરમાવો ટમેટું છે એ ફ્રીજમાં ખૂબ કંટાળી ગયું છે અને એટલે જ તો એ દૂધી માસીને બહાર કાઢવા માટે વિનંતી કરે છે ત્યાં દરવાજો ખુલ્યો ફ્રીજનો લેવા માટે દારી મૂળાભાઈ ટમેટાને ટપાક ટપલી મારી ત્યાં દરવાજો ખુલ્યો ફ્રીજ નો લેવા માટે તારી મૂળા ભાઈ ટમેટાને ટપક ટપલી મારી અહીં કહેવાય છે કે જ્યારે આપણે પણ ફ્રીજમાંથી કોઈ વસ્તુ કાઢવા માટે ફ્રીજનો દરવાજો ખોલીએ છીએ તેવી જ રીતે અહીં કાવ્યમાં પણ કોઈકે ધારી એટલે એક પ્રકારની મીઠાઈ લેવા માટે ફ્રીજનો દરવાજો ખોલ્યો અને મૂળાભાઈ ટમેટાને ટપાક ટપલી મારી એટલે કે ફ્રીજની અંદર તો મૂળાભાઈ પણ હતા જ માટે તેમને મસ્તી સૂજે છે અને એટલે મૂળાભાઈએ મસ્તીમાં આવી અને ટમેટાને ટપાક ટપલી મારી જેવી રીતે ઘણીવાર વર્ગમાં પણ તમે લોકો મસ્તી કરો છો ને એવી જ રીતે ધડ ધડ કરતું ગયું ટમેટો છેક ફ્રીજની બાર બારીમાંથી સૂરજ જોયો નથી ખુશીનો પાર ધડ ધડ કરતું ગયું ટમેટો છેક ફ્રીજની બાર બારીમાંથી સૂરજ જોયો નથી ખુશીનો પાર અહીં ધડ ધડ કરતું ગયું ટમેટો છેક ફ્રીજની બાર એટલે ટપલી વાગવાના કારણે જે ટમેટું છે એ ધડધડ કરતું છેક ફ્રીજની બહાર નીકળી ગયું અને બારીમાંથી સૂરજ જોયો નથી ખુશીનો પાર ત્યાં બારીમાંથી જે ઘરની બારી હતી ત્યાંથી એણે સૂરજ જોયો અને તે ખૂબ આનંદમાં આવી ગયું જેવી રીતે ચોમાસામાં ઘણા દિવસ વાદળો છવાયેલા હોય અને એકદમ જ્યારે સૂરજ નીકળે ત્યારે આપણને જેવો આનંદ થાય છે તેવી જ રીતે અને અહીં જો સમાનાર્થી શબ્દ તરીકે આપણે જોઈએ ઉપરની બંને પંક્તિના જે અર્થ છે એ જોડે લઈ લઉં છું કે જે પહેલી પંક્તિ હતી એમાં ધારી શબ્દ હતો એનો અર્થ થાય એક મીઠાઈનું નામ દરવાજો
એટલે બારણો અને જોડણી તરીકે ધ્યાનમાં રાખવા જેવો શબ્દ હતો એ મૂળા છે અને અત્યારે જે પંક્તિ આપણે જોઈ એની અંદર સમાનાર્થી શબ્દ તરીકે જોઈએ તો સૂરજ એટલે સૂર્ય, ખુશી એટલે આનંદ અને વિરોધી બહાર તો અંદર, ખુશી તો ના ખુશી અને જોડણી તરીકે ધ્યાનમાં રાખવા જેવો જો શબ્દ હોય તો તે છે ખુશી। કાવ્યની અંતની છેલ્લી પંક્તિ તરફ દ્રષ્ટિપાત કરીએ। ત્યાં નાના બે કિરણો આવ્યા પાર કરીને સડકો, કહે ટમેટા રાજા પહેરો મીઠો મીઠો તડકો। ત્યાં નાના બે કિરણો આવ્યા પાર કરીને સડકો, કહે ટમેટા રાજા પહેરો મીઠો મીઠો તડકો। એટલી વારમાં તો નાના બે કિરણો આવ્યા પાર કરીને સડકો, સૂરજ દાદાના નાના નાના બે કિરણો સડકો પાર કરી એટલે લાંબો રસ્તો કાપી અને ટમેટાની પાસે આવી પહોંચે છે અને કહે છે કે ટમેટા રાજા પહેરો મીઠો મીઠો તડકો। એટલે ટમેટા રાજા તમે અમારો આ આનંદ આપતો તડકો છે એને પહેરી લો। અહીં સમાનાર્થી શબ્દ જોઈએ તો તડકો એટલે તાપ, જોડણીમાં ધ્યાનમાં રાખવા જેવો શબ્દ છે કિરણ અને કાવ્ય જે છે પહેલેથી છેક સુધી અંત સુધીનું જે પૂર્ણ કાવ્ય છે એમાં દરેક પંક્તિની અંદર જે છેલ્લો છેલ્લો શબ્દ આવેલો છે એ દરેક શબ્દ પ્રાસ રચે છે। એટલે પ્રાસવાળા જો શબ્દો જોઈએ તો ઠંડી બંડી, દડકો તડકો, ગામ નામ, ધારી મારી, બહાર પાર અને સડકો તો તડકો। બાળ મિત્રો, આપણે આ ઠંડી કાવ્યમાં સમજ્યા કે જ્યારે ડાળ પરથી ટમેટું છેક ફ્રીજ સુધી લઈ જવામાં આવે છે ત્યારે એને ગમતું નથી અને અચાનક મૂળાભાઈની ટપલી વાગતા તેને દડ દડ કરતું બહાર પડી જાય છે અને તે જ્યારે તડકો જુએ છે ત્યારે તે ખૂબ આનંદિત થઈ જાય છે। મજા આવીને ટમેટાની વાત સાંભળવાની।